છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પોલીસ અધ્યક્ષની કચેરી ખાતે રેન્જ કક્ષાની ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ છે. ગોધરા અને વડોદરા રેન્જના આઈજીપી સહિત બંને રેન્જમાં સમાવેશ, 7 જિલ્લાના એસપી અને ડીવાયએસપી કક્ષાના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ક્રાઇમ કોન્ફરન્સમાં રેન્જ કક્ષાની ક્રાઇમ કોન્ફરન્સ આમ તો સામાન્ય રીતે આઈજીપીની કચેરીમાં યોજાતી હોય છે, પરંતુ આ વખતે વડોદરા રેન્જ અને ગોધરાની ક્રાઇમ કોન્ફરન્સ છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધ્યક્ષની કચેરી ખાતે યોજાઈ હતી. વડોદરા રેન્જની સાથે સાથે ગોધરા રેન્જનો સમાવેશ એટલા માટે થયો કારણ કે હાલ વડોદરા રેન્જના આઈજીપીનો ચાર્જ ગોધરાના રેન્જના આઈજીપી એમ એસ ભરાડા પાસે છે, ત્યારે ગોધરાના રેન્જમાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર તેમજ વડોદરા રેન્જના વડોદરા ગ્રામ્ય અને છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ આમ તો કુલ 7 જિલ્લાનો પોલીસ વડા અને નાયબ પોલીસ વડા છે. આ ક્રાઇમ કોન્ફરન્સ છોટાઉદેપુર પોલીસ અધ્યક્ષની કચેરી ખાતે કોન્ફરન્સ હોલ ખાતે યોજાઈ હતી. રેન્જ આઈજીપી એમ એસ વરાડા દ્વારા આ તમામ જિલ્લાઓમાં ક્રાઇમની કામગીરી છે તેની તેઓ દ્વારા ચકાસણી કરી હતી. ત્યારબાદ તેઓ દ્વારા છોટાઉદેપુર હેડક્વાર્ટર ખાતે નવીન બનાવવામાં આવેલા જીમનું તેઓ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને તેઓ દ્વારા સુરક્ષા સેતુની મીટિંગ પણ બોલાવવામાં આવી હતી. ગોધરા રેન્જ અને બરોડા રેન્જ બંને રેન્જના અધિકારીઓની એસડીપીઓ સુધીના ક્રાઇમની મીટિંગ લેવામાં આવી અને ક્રાઇમની સમીક્ષા કરવામાં આવી. આજે જીમનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. હા, છોટાઉદેપુરમાં હેડક્વાર્ટર ખાતે જીમ એક શરૂ કરવામાં આવી છે. એમાં લગભગ 30 જેટલા અલગ અલગ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ ટૂંકમાં ચાલુ હાથથી ચાલુ કરવામાં આવી છે. સુરક્ષા સેતુની પણ કોઈ બેઠક મળી હતી? હા, એ સુરક્ષા સેતુની જે રાજ્ય સરકારની સુરક્ષા સેતુ સોસાયટી છે એના અનુસંધાને પણ છોટાઉદેપુરમાં મારે ગવર્નિંગ બોડીના હેડ તરીકે મીટિંગ લેવાની વાર્ષિક એક થાય છે અને એના ભાગરૂપે એસપી, કલેક્ટર, ડીડીઓ અને એના જે કમિટીના મેમ્બરો છે એની સાથે મીટિંગ લેવામાં આવી અને એની ક્રાઇમની સમીક્ષા પણ કરવામાં આવી. રેહાન પટેલ, જીટીવી ન્યૂઝ, છોટાઉદેપુર.